યુટ્યુબ લેક્ચરમાં આપ સર્વ વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનોનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. બેટા, હવે મંગળ આજે આપણો લેક્ચર છે, બરાબર. આજે કઈ તારીખ છે? તો કે 9 તારીખ છે, બરાબર. તો આપણે પહેલાં તો ડેટ જ લખવી પડે કે જે પેજ પર પહોંચ્યા છે ત્યાં. 9/2/2021 અને કયો વાર છે? મંગળવાર. ઓકે, મેં તમને કીધેલું છે કે આપણે જ્યાં પહોંચ્યા, હવે તમને દેખાય છે તમારી સ્ક્રીન ઉપર કે આપણે પાના નંબર 34 ઉપર પહોંચ્યા છે. આપણે કયો પાઠ ચાલે છે? 10મું પ્રકરણ આપણે ચાલે છે, 10મો અને 100મો ભાગ. એને આપણે ઘણા લેક્ચર જોયા. હવે આજે જે લેક્ચર છે, લાસ્ટ લેક્ચર છે. આ લેક્ચરની અંદર હું જેટલું કરાવું એટલું આપણે જોવાનું છે. જે નથી કરાવવાની તમારે પણ કરવાની કોઈ જરૂર નથી. બીજું કે હમણાં મેં પાકી નોટ ચેક કરવા અને સ્વાપોથી ચેક કરવા મંગાવી હતી. બેટા, 3 થી 4 સ્ટુડન્ટ તો એવા હતા કે જેણે કોઈ નામ જ નથી લખ્યું, તો અમને કઈ રીતે ખબર પડે કે આ કોની સ્વાપોથી છે? બીજું, નોટબુક ઘણા પેરેન્ટ્સના ફોન આવતા હતા, પણ જ્યારે પણ તમને તમારી પાસે સ્વાપોથી ચેક કરવા મંગાવે ત્યારે સ્વાપોથી, પાકી નોટ અને જે ટેસ્ટ લેવાના છે એ પેપર પણ આપણે મોકલવાના જ છે, બરાબર. હવે વાત થઈ પાકી નોટ, તો પાકી નોટમાં હું દરેક લેક્ચર વખતે કહું છું કે તમારે કઈ વસ્તુ પાકી નોટમાં લખવાની છે. જે સ્વાપોથીમાં કરાવીએ એ દરેક વસ્તુ આપણે પાકી નોટમાં લખવાની હોય છે. સ્વાપોથીમાંથી કઈ નથી લખવાની, તો જેમાં ચિત્ર આવતા હોય એવી વસ્તુ હું તમને લખવા આપતી નથી, બરાબર. દર વખતે એક્સપ્લેન કરું જ છું કે આ તમારે લખવાનું છે, ના નથી લખવાનું. તે છતાં પણ ક્યારેક આપણને ખ્યાલ ન રહ્યો હોય તો એક વાત યાદ રાખવાનું કે જેમાં આકૃતિઓ આવતી હોય એવું આપણે આપણી પાકી નોટમાં લખવાનું નથી, બરાબર. પણ જે દાખલા જ આવતા હોય તો દાખલા આપણે પાકી નોટમાં લખવાના છે. ચાલો હવે આજે આપણે આજના વિડીયોની આપણી વાત કરીએ. તો પાના નંબર 34 અને દાખલા નંબર 15 સરવાળા કરો, બરાબર છે. મેં આજની ડેટ પણ લખી નાખી છે, બરાબર. તો એના ઉપરથી આપણે એ તમારે પણ ડેટ લખી નાખવાની. હવે આજે કહી દઉં છું કે આજના લેક્ચરમાં જે હું કરાવું એ બધું જ તમારે પાકી નોટમાં પણ કરવાનું છે. ચાલો હવે આપણે અત્યાર સુધી દશાંશ સંખ્યા જોઈએ. બેટા, પોઈન્ટ પછી એક સંખ્યા હોય તો એ આપણે દશાંશ કહીને, પોઈન્ટ પછી બે સંખ્યા હોય તો એ આપણે શું કહેતા હતા બેટા? સત્તાવીસ કહેતા હતા, બરાબર છે. 100 પોઈન્ટ પછી બે સંખ્યા તો છેદમાં કેટલા આવે? 100. અને પોઈન્ટ પછી એક સંખ્યા હોય તો છેદમાં કેટલા આવે? 10. છેદમાં જે 10 આવે છે એટલે 10મો ભાગ, અને છેદમાં 100 આવે છે એટલે 100મો ભાગ, જે આપણા પ્રકરણનું પણ નામ છે, બરાબર છે. ચાલો હવે આપણે જોઈ લઈએ. આપણો પહેલો જે દાખલો છે કે 0.4 વત્તા 0.3, તો ચાલો એનો સરવાળો કરી નાખવાનો. બેટા, પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકવાની, તમને સ્ક્રીન ઉપર દેખાય છે, જો હું પણ તમારી સાથે જ કરું છું. અને 0.3, હવે જોઈ લો 4 ને 3 કેટલા થાય બેટા? 7. 0 પોઈન્ટના પોઈન્ટ અને 0 ના 0, તો આપણા જવાબ કેટલો આવી ગયો? 0.7. ચાલો બીજો દાખલો, 0.9 વત્તા 0.8. જો પોઈન્ટની નીચે પોઈન્ટ મુકાય છે, હવે 8 ને 16 ને કેટલા થાય બેટા? 17. 17 7 પછી પોઈન્ટના પોઈન્ટ વધી ચડી 1, એટલે આનો આપણો જવાબ આવે બેટા 1.7. હવે વધી આવે તો જો વિચારવાનું નહીં, એની પછી જ્યાં છે ત્યાં બધી ચડાવી દેવાની, બરાબર છે. હવે અહીંયા આવ્યું આપણું 1.3 વત્તા 0.6, બરાબર. તો 6 ને 3 કેટલા થાય? 9. પોઈન્ટના પોઈન્ટ અને 1 ના 1, તો આનો જવાબ આવી ગયો આપણો 1.9. હવે તમારે પાઠ્યપુસ્તકમાં પણ આ જ રીતે તમારે લખવાનું છે, બરાબર. આમાં સ્વાપોથીમાં આપણી પાસે પ્રોપર જગ્યા પણ છે, બરાબર, એટલે આપણે વ્યવસ્થિત રીતે એ લખી શકીએ છીએ. ચાલો હવે એની પછીનો દાખલો છે 0.8 અને 14.9, તો અહીંયા લખી નાખવાનું કે 0.8 વત્તા, જો 14.9 કઈ રીતે લખવાનું? 14.9, જો 0.8 વત્તા 14.9, બરાબર છે. આ તમારું જે પોઈન્ટ છે એની ડાબી બાજુએ અહીંયા 0 એક જ સંખ્યા હતી, અહીંયા ઘડી 2 સંખ્યા, તો પહેલી સંખ્યા 0ની નીચે જાય અને બીજી સંખ્યા આવી રીતે આવે, બરાબર. ચાલો હવે આપણે એનો સરવાળો કરીએ કે 8 ને 8 16 ને 1 17 7 વધી ચડી 1, અહીંયા જ ચડાવી દેવાની, અહીંયા પોઈન્ટ આવતો હોય ત્યાં પોઈન્ટ આપણે લખી જ નાખવાનો. 4 ને 5 અને 1 ના 1, અહીંયા કાંઈ નથી, બરાબર છે. હવે કાંઈ નથી એટલે એ જ જવાબ આવવાનો. અને જો તમારે સરખી સંખ્યા કરવી હોય તો આપણી જાતે 0 લખી નાખો તો પણ એ જ જવાબ આવવાનો છે, બરાબર છે. ચાલો હવે કીધું છે 4.32 વત્તા 3.8, કેટલા આવે છે? 3.8. હવે જોઈ લો અહીંયા આગળ પોઈન્ટ પછી જે પહેલી સંખ્યા આવી 8 આવી, અહીંયા કોઈ સંખ્યા છે નહીં એટલે એનો એ જ જવાબ આવવાનો છે. તો 2 ના 2, 8 પછી 9, 10 અને 11, 11 એકડો, પોઈન્ટના પોઈન્ટ વધી ચડી 1, 4 ને 1, 5 ને 3,
8 એટલે તમારો જવાબ આવી ગયો 8.12 કેટલો જવાબ આવી ગયો 8.12 ઓકે ચાલો હવે આવે છે આપણો છઠ્ઠો દાખલો 13.09 + 6.48 ઓકે 8 ને 8 16 ને 1 17 સાતડો વધી ચડી 1 4 ને 1 5 બસ પોઈન્ટ નીચે પોઈન્ટ લખવામાં ધ્યાન રાખવાનું છે 6 ને 3 = 9 અને 1 = 1 એટલે આપણો જવાબ આવે 19.57 ચાલો હવે પોઈન્ટવાળા દાખલા કઈ રીતે કરવાના છે એ તમે બધા જોઈ લીધા છે જુઓ દેખો 4 ને 3 = 7 બરાબર છે પછી 0.9 + 0.8 એટલે 1.7 પછી 1.3 + 0.4 આપણે સરવાળો જ કર્યો છે બરાબર જે તમને આવડે છે માત્ર પોઈન્ટનું ધ્યાન રાખવાનું છે બરાબર છે હવે આ પોઈન્ટવાળા જે રીતે આપણે સરવાળા કર્યો છે એવી રીતે હવે આવે છે આપણી પોઈન્ટવાળી બાદબાકી ચાલો હવે તમારે શું કરવાનું છે એક વખત પહેલાં વિડીયો જોઈ લેવાનો બીજી વખત આપણે લખતું જવાનું વિડીયો પોઝ કરીને અને લખતું જવાનું અને વિડીયો જોતું જવાનું એટલે આ રીતે તમે એક વિડીયો 3 વખત જોવાશે બરાબર અને એની જ વસ્તુ તમારે પાકી નોટમાં લખવાની તો તમારું બેસ્ટ રિવિઝન પણ થઈ જાય છે અને આપણને જે નથી આવડતું એક વખતમાં નથી સમજાણું તો બીજી વખતમાં પણ આપણને ક્લિયર થઈ શકે છે ચાલો હવે એની પછીના દાખલાનો આપણે અભ્યાસ કરીશું ચાલો હવે તમને તમારી સ્ક્રીન ઉપર દાખલા નંબર 16 દેખાય છે બાદબાકી કરો જેમ આપણે સરવાળા કર્યા બાળકો એમ જ આપણે બાદબાકી પણ કરવાની છે પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકવાનો સરવાળો કરતા હતા એટલે આપણે એમાં સંખ્યામાં ઉમેરતા હતા અને બાદબાકી કરતા હતા એટલે જે સંખ્યા આપી હોય એમાંથી જે બીજી સંખ્યા છે એને બાદ કરવાની ઓછા કરવાના માઇનસ કરવાના ગમે તે કયો એ જ વસ્તુ આવે છે ચાલો અહીંયા પણ યાદ રાખવાનું 0.9 - 0.2 ચાલો 9માંથી 2 જાય તો કેટલા વધે 7 પોઈન્ટના પોઈન્ટને 0 ના 0 તો આપણો આ શું આવી ગયો આન્સર આવી ગયો છે બરાબર છે કે પોઈન્ટના પોઈન્ટ અને 0 ના 0 બરાબર છે એ રીતે ચાલો હવે એની પછીનો દાખલો છે કે 1.4 અને 0.2 ચાલો અહીંયા લખી નાખીએ આપણે 1.4 - 0.2 ચાલો 4માંથી 2 જાય હા 2 ના 2 પોઈન્ટના પોઈન્ટ અને 1 ના 1 તો આપણાનો જવાબ આવી ગયો 1.2 પછી તમને આપ્યું છે 3.8 - 1.9 ચાલો દસરાવાળી બાદબાકી આવતી હતી બાળકો હા 8માંથી કોઈ દિવસ 9 જશે નહીં બરાબર તો અહીંયા શું લેવો પડે 10 ને 10 ને 8 કેટલા થાય 18 18માંથી 9 જાય તો 9 રહે બરાબર આ કઈ રીતે આવ્યું 8માંથી 9 ન જાય માટે કેટલા લીધા બેટા 10 કો અને આ જે સંખ્યાથી 10કામાં ઉમેરવી પડે ને એટલે કેટલા થઈ ગયા બેટા 18 18માંથી 9 જાય તો 9 હવે પોઈન્ટના પોઈન્ટ પણ અહીંયા 10 કો લીધો હતો એટલે 3ની જગ્યાએ કેટલા થઈ જશે 2 2માંથી 1 જાય તો 1 તો આપણો જવાબ આવી ગયો 1.9 બરાબર છે ચાલો હવે ચોથો દાખલો તમને દેખાય છે શું આપ્યું છે 4.2 - 2.84 હવે જો અહીંયા આપણે સંખ્યા લખીએ તો મેં તમને કીધું હતું કે એ વસ્તુ ધ્યાન રાખવાની છે તમારે કે એકમની નીચે એકમ દશકની નીચે દશક મૂકવાના છે ચાલો અહીંયા આગળ શું કરશું જ્યાં કાંઈ નથી આપ્યું ત્યાં આપણે કેટલા સમજી લેવાના 0 આપણે સમજ્યા છે બરાબર છે ઓકે ચાલો હવે 0માંથી 4 જશે નહીં જાય તો 10 ને 4 કેટલા 10માંથી 4 જાય તો કેટલા વધે 6 વધે ચાલો અહીંયા 10 કો લીધો હતો એટલે 2ની જગ્યાએ કેટલા થઈ જાય બાળકો 1 થઈ જશે જુઓ તો 1માંથી કોઈ દિવસ 8 જાય નો તો અહીંયા કેટલા થશે 10 ને 1 - 11 10 કો લીધો અને આ જે એક સંખ્યા હતી એમાં આપણે ઉમેરી છે તમને ખબર જ છે હવે 11માંથી 8 જાય તો કેટલા વધે 3 વધે ઓકે અહીંયા પણ આપણે 10 કો લીધો છે તો 4ની જગ્યાએ કેટલા થઈ જશે બેટા 3 3માંથી 2 જાય તો કેટલા વધે 1 એટલે આ આપણો જવાબ આવી જાય છે 1.36 કેટલો જવાબ આવી ગયો 1.36 બરાબર છે હવે આગળ કે તમે જો કેવી રકમ આપી છે 3 બરાબર છે એની પછી કોઈ સંખ્યા નથી ઓકે અને પછી 1.62 એટલે અહીંયા પોઈન્ટ છે સમજી લેવાનું બરાબર હવે પોઈન્ટ પછી અહીંયા કોઈ સંખ્યા નથી એકલા ત્રગડા જાય પડે તો આપણે 0 0 મૂકી દીધા બરાબર છે કેમ આ 0ની શું કામ મૂકીએ છીએ આપણને સરખી રકમ મળે અને સરળતા અને 0ની સરવાળા બાદબાકીમાં કોઈ વેલ્યુ નથી આપણને ખબર છે કોઈ સંખ્યામાં 0 ઉમેરી કે 0 બાદ કરીએ બરાબર છે તો આન્સર એનો એ જ આવતો હોય છે ચાલો હવે 0માંથી કોઈ દિવસ 2 ન જાય તો અહીંયા કેટલા લીધા બેટા 10માંથી 2 જાય તો કેટલા વધશે 8
હવે અહીંયા 10 કો લીધો તો એટલે અહીંયા જો આપણી પાસે કોઈ સંખ્યા હોય તો આપણે એને આપવું પડે. આપણે કોઈ વસ્તુ ઉછીની લઈએ તો આપણો સમય થાય એટલે આપણે પાછી એને આપવી પડે છે ને, તો અહીંયા પણ આપણે એ વસ્તુ આપવી પડે. પણ આપણી પાસે આપવા માટે કંઈ છે જ નહીં, તો જે આપણે 10 કો લેશું ને એમાંથી એક દઈ દેવાનું. એટલે કેટલા વધ્યા અહીંયા? 9 વધ્યા. 9માંથી 6 જાય તો કેટલા વધે? 3. અહીંયાય 10 કો લીધો તો 3ની જગ્યાએ કેટલા થઈ જશે? 2. 2માંથી 1 જાય તો 1. આ આવી ગયું આપણું 1.38. ઓકે, દેખાય છે? જો મેં પણ તમારો આન્સર, મારા આન્સર આવે ત્યાં બોક્સ બનાવું છું વ્યવસ્થિત રીતે, કે તમારે પણ જ્યારે એક્ઝામમાં કે પાકી નોટમાં લખતા હોય તો આ જ રીતે લખવાની પ્રેક્ટિસ પાડવાની છે, કે જેથી કરીને આપણે જ્યારે સપ્લી લખતા હોય કે ગમે ત્યારે કોઈ પણ એક્ઝામ આપતા હોય તો આપણે જે લખ્યું છે એ વ્યવસ્થિત રીતે હાઇલાઇટ કરી શકીએ. હવે તમે મોટા થઈ ગયા છો, બરાબર? હવે અહીંયા છે 16.3 - 9.31. હવે જો અહીંયા પોઈન્ટ પછી બે સંખ્યા છે, અહીંયા પોઈન્ટ પહેલા બે સંખ્યા છે, બરાબર? જ્યાં સંખ્યા નથી ત્યાં હું 0 મૂકી દઉં છું. શું મૂકી દઉં છું? 0 મૂકી દઉં તો સરળતાથી આપણે એનો જવાબ શોધી શકીએ માટે. ઓકે, તો હવે જોઈ લો, 0માંથી 1 જાય એટલે અહીંયા કેટલા લીધા? 10. 10માંથી 1 જાય તો કેટલા વધે? 9. ચાલો અહીંયા 10 કો લીધો તો અહીંયા કેટલા થઈ જાય બાળકો? 2. 2માંથી 3 જાય તો અહીંયા કેટલા થાય બેટા? 12. 12માંથી 3 જાય તો કેટલા વધે? 9 વધે, બરાબર છે? હવે અહીંયા 10 કો પાછો લીધો છે તો 6ની જગ્યાએ કેટલા થઈ જશે? 5. 5માંથી કોઈ દિવસ 9 જાય? નહીં જાય. તો હવે 15માંથી 9 જાય તો કેટલા વધે? 6 વધે. અને અહીંયા ઘડી 10 કો લીધો તો એટલે 0 થઈ ગયા, તો આપણો જવાબ આવી ગયો 6.99. બાદબાકી તો તમને સરસ રીતે આવડે છે. ચાલો આ દાખલો એક વખત ફરી રિપીટ કરી નાખ્યું. જો બેટા, અહીંયા આપણો રકમ એ રીતની કહી હતી કે 16.3 - 9.31, તો 16.3 લખ્યા ને 9.31. અહીંયા ઘડી બે સંખ્યા હતી પણ અહીંયા તો એક જ હતી, તો ઉપર મેં શું મૂકી દીધું? 0. અહીંયા 6ની નીચે 9 આવતા હતા પણ 1ની નીચે કાંઈ નહોતું આવતું. તો તમે 9 લખો તો પણ કોઈ ફેર નથી પડતો, પણ લખીએ તો આપણો જવાબ શોધવામાં સરળતા રહે છે. 10માંથી 1 જાય તો 9. 3ની જગ્યાએ કેટલા થઈ ગયા? 2. 2માંથી 3 ન જાય તો 10ને 2 કેટલા થઈ ગયા? 12, બરાબર છે? તો 12માંથી 3 જાય તો કેટલા વધ્યા? 9. હવે અહીંયા 10 કો લીધો તો આપણી પાસે જે સંખ્યા છે એમાંથી પહેલાં આપણે એને આપવું પડશે, બરાબર? તો 6ની જગ્યાએ કેટલા થઈ જાય? 5. હવે 5માંથી પાછા 9 ન જાય તો પાછો 10 કો લેવો પડે, તો 10ને 5 કેટલા થઈ ગયા? 15. 15માંથી 9 જાય તો 6. અહીંયા 10 કો લીધો તો 1ની જગ્યાએ શું થઈ જાય? 0. 0માંથી 0 જાય તો 0. ઓકે, આ રીતે આપણે સરવાળા અને પોઈન્ટવાળા બાદબાકીના દાખલા જોયા છે. હવે પછી આવે છે આપણે પોઈન્ટવાળા જ સરવાળા બાદબાકી, પણ એના સીધા જોડકા જ આવે છે. કોઈ વાંધો નહીં, આવા જોડકા આવતા હોય ત્યારે આપણે બાજુમાં સરવાળો કરી નાખવાનો અને બાદબાકી કીધો તો બાદબાકી, અને પછી આપણે જોડકું જોડી દેવાનું વ્યવસ્થિત રીતે, બરાબર? તો ચાલો હવે એની પછીનું પેજ એટલે કે પાના નંબર 35 ઉપર આવેલા જોડકાનો અભ્યાસ કરીશું. ચાલો હવે પાના નંબર 35 ઉપર તમને તમારું જોડકું દેખાય છે, તો હવે આપણે આને જોડવાનું છે, બરાબર? જોડતી વખતે બહુ ધ્યાન રાખી અને આપણે જોડકું જોડવાનું, તમારે સ્કેલ જ લેવાની, બરાબર છે? હવે 0.4 - 0.2 તો જવાબ શું આવે? 4 ને 2 - 6 તો જવાબ આવશે 0.6. એટલે અહીંયા તમારે આની સાથે જોડવાનું હોય આવી રીતે, બરાબર? અને શું આ તમારો જવાબ થઈ ગયો. અને અહીંયા જે 1 છે ને ત્યાં નીચે સી પણ લખી નાખવાનું, બરાબર છે? એટલે આપણને ખબર પડે કે એનો સાચો જવાબ શું છે. હવે 0.4માંથી 0.2 જાય તો શું આવશે? 4માંથી 2 જાય તો 0.2. જો જોડકું જોડવામાં ક્યાંય આમ ગૂંચવાડો કરવાનો નહીં, તો 2માં તમારો જવાબ શું આવશે? ડી. પછી ત્રીજું છે 0.04 - 0.02, તો આનો આન્સર આવે 4 ને 2 - 6. 0 ના 0 0 ના 0, તો એનો જવાબ આવશે ઈ. અહીંયા લખી પણ નાખવાની ઈ. હવે તમે જ્યારે પાઠ્ય તમારી પાકી નોટની અંદર જ્યારે જોડકા કરો ને બેટા, તો જે આ 0.4 - 0.2 એનો જે સાચો જવાબ હોય ને એ જ સામે લખી નાખવાનો, બરાબર છે? પણ અહીંયા જે ABCD છે એની જગ્યાએ આનો 1નો સાચો જવાબ શું આવે છે? સી. સી લખી અને સાચો જવાબ લખી નાખવાનો, પણ એની સામે જ એનો જવાબ લખી નાખવાનો, બરાબર? પછી 0.04 - 0.02, તો 2 - 4માંથી 2 જાય તો 2. 0 ના 0 0 ના 0, તો ચોથાનો જવાબ આવશે એફ. અહીંયા જવાબ આવી જશે તમારો એફ. ઓકે, હવે છે 0.4 - 0.02, તો અહીંયા જોઈ લો 4 પછી કાંઈ નથી તો 0, એટલે 2 ના 2 - 4 ના 4, તો અહીંયા જવાબ આવશે તમારો 0.42.
લીસ. તો આની સાથે જવાબ આવશે તમારો બી. જો મારા જોડકામાં ક્યાંય તમને એવું આડું નવડું જોડાણું એવું દેખાણું નથી, તો આપણે પણ ગમે તેમ જોડકું જોડવાનું નહીં. ચાલો હવે છેલ્લું તો જે બાકી છે એ જ આવવાનું છે, એ આપણને ખબર જ છે. તો 0.4માંથી 0.02 કટ થાય તો કેટલા આવે? 0.38. અને જો તમારે બાજુમાં બાદબાકી કરવી હોય તો અહીંયા જે જગ્યા છે ત્યાં બાદબાકી પણ તમે કરી શકો. બરાબર છે. અહીંયા તમારો જવાબ આવે છે એ, એટલે અહીંયા તમારે લખી નાખવાનું એ. ચાલો હવે તમને સ્ક્રીન ઉપર બધા જ વ્યવસ્થિત રીતે તમારા જોડકા દેખાઈ રહ્યા છે. બરાબર છે. પાકી નોટમાં કઈ રીતે લખવાનું એ પણ મેં તમને કીધું છે. હવે છે એની પછીનો પ્રશ્ન કે નીચેની આકૃતિ પરથી તમારે દશાંશ સંખ્યાઓ જણાવો. ચાલો હવે આ તો તમારે નાના ધોરણમાં પણ આવતું હતું અને આપણને આવડે છે. બરાબર છે. જો કેટલા ભાગ પડ્યા છે? 1, 2, 3, 4 અને 5, 6, 7, 8, 9 અને 10. તો છેદમાં કેટલા આવશે? 10. એમાંથી કેટલા ભાગમાં કલર પૂર્યો છે? 1, 2, 3, 4, 5 અને 6. તો શું લખવાનું? 6. હવે આને તમને એવું કીધું છે દશાંશ સંખ્યામાં, તો નીચે કેટલા છે બેટા? 10. એટલે પોઈન્ટ પછી કેટલી સંખ્યા હોય? 1. તો 0.6. આ રીતે આપણો જવાબ આવે. બરાબર છે. હવે કીધું છે અહીંયા ચાકરડું તમે જુઓ તો ગણીએ. ચાલો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. તો ટોટલ ભાગ કેટલા છે? 10. એમાંથી કેટલા ભાગમાં કલર કર્યો છે જુઓ તો? 1, 2, 3 ને 4. તો અહીંયા તમારો જવાબ આવે 4 ના છેદમાં 10. એટલે તમે જવાબ લખશો 0.4. બરાબર છે. આ રીતે આપણે એનો જવાબ લખીએ છીએ. બરાબર. હવે આગળનું જુઓ તમે. તમને એવું કીધું છે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. તો અહીંયા પણ છેદમાં કેટલા આવશે? 10. એમાંથી કેટલા ભાગમાં કલર પૂર્યો છે? 1, 2, 3 અને 4. ઓકે. તો અહીંયા પણ તમારો જવાબ આવશે 0.4. બરાબર. હવે તમે જુઓ કે તમને જે આપ્યું છે એમાં તમે જુઓ કેટલા બધા ખાના છે. આપણે ગણી નાખીએ. ચાલો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14 ને 15. આટલા 15 ને નીચે પણ 15. એટલે કેટલો જવાબ આવે? એમાં નીચે લખવાનું તમારે 30. અને ઉપર કેટલા ભાગમાં કલર છે? તો કે 1, 2, 3, 4 અને 5. બરાબર દેખાય છે. 5 ના છેદમાં 30 આવી ગયો તમારો જવાબ. હવે આને તમારે જો દશાંશ સંખ્યામાં લખવાનું હોય તો, બરાબર છે, તો દશાંશ સંખ્યામાં તમારે જ્યારે આને લખવાનું આવતું હોય તો આપણે શું કરીશું? બરાબર. તો હવે એમાં પોઈન્ટ કરવાની જરૂર નથી. બરાબર છે. અહીંયા મેં જ્યારે રીતે તમને દશાંશ સંખ્યા કરવાનું કીધું એ કરવાની કોઈ જરૂર નથી. આ જ તમારો શું થઈ જશે જવાબ. આ મેં તમને માત્ર સમજાવવા માટે 0.4, 0.6 કર્યું હતું. હવે જ્યારે 30 આવ્યા તો એ કંઈ પોઈન્ટમાં આપણો જવાબ આવવાનો નથી. તો અહીંયા ઘડી આપણે આવી રીતે પોઈન્ટમાં કરતા નથી. આ પોઈન્ટ સંખ્યા તો મેં તમને સમજાવવા માટે. બાકી અહીંયા તમને એવું કીધું છે દશાંશ સંખ્યા લખો એટલે તમારે 6 ના છેદમાં 10, 4 ના છેદમાં 10, 4 ના છેદમાં 10 એ જ લખવાનું છે. પણ આમે 0.6, 0.4 એ શું કે પોઈન્ટ છેદમાં 10 હોય તો પોઈન્ટ પછી બેસે. એટલે જ્યારે છેદમાં 10 કે 100 આવતા હોય ત્યારે હું તમને કરાવતી દઈશ. જ્યારે આવી સંખ્યા આવતી હોય તો એની કોઈ પણ રીતે આપણે પહેરવાની જરૂર રહેતી નથી. ચાલો હવે એની પછીનો દાખલો આપણે જોઈએ. ચાલો જોઈએ કેટલી સંખ્યાઓ છે. જો 1, 2, 3, 4 અને 5 આવી કેટલી લાઈન છે? બરાબર. 5. પછી 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 33, 36, 37, 38, 39, 40 ને 40. જોયું હવે અહીંયા છેદમાં કેટલા આવે છે? 40. બરાબર છે. અને કેટલી સંખ્યામાં કલર પૂરેલા છે? બરાબર છે. તો તમે જુઓ 40 આવે છે એમાંથી કેટલામાં કલર પૂરેલા? 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. એટલે 8 ના છેદમાં 40. બરાબર છે. અહીંયા તમારો પરફેક્ટ જવાબ આવશે 8 ના છેદમાં 40. અહીંયા મને લખવામાં થોડી પ્રોબ્લેમ થતી હતી તો એ વ્યવસ્થિત આપણને દેખાતું નથી. આ છે તો 40 જ છે. બરાબર છે. હવે એની પછીનો દાખલો છે. તમે જુઓ ઝીણી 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 તમને જાળીઓ આપેલી છે. હવે આપણે જોઈ લઈએ કેટલી આ ઊભા 10 લીટી છે. હવે કેટલી છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. એટલે આ ટોટલ આપણે જાળીઓ ગણીએ ને તો કેટલી છે બાળકો? 100 છે. કેટલી છે? 100. અહીંયા છેદમાં કેટલા લખવાના? આપણે 100 લખવાના. બરાબર.
અને ઉપર કેટલા ભાગમાં કલર પૂરેલો છે તો આપણને ખબર છે કેટલા ભાગમાં કલર પૂરેલો છે તો કે પાંચ ભાગમાં જુઓ એક બે ત્રણ ચાર અને પાંચ અને ઊભી લાઈન કેટલી છે તો અહીંયા આગળ તમારો જવાબ આવે 50/100 હવે આ સંખ્યાને જો આપણે પોઈન્ટમાં લખવી હોય તો લખી શકીએ તો શું લખાય અહીંયા આગળ જો તમારે પોઈન્ટમાં લખવું હોય તો તમે એવું લખી શકો કે 0.50 શું લખી શકો 0.50 હવે આ લખવાની જરૂર તો નથી બરાબર છે પણ જો આપણે લખવું હોય તો હવે આ જ રીતે અહીંયા પણ જાળીઓ છે છેદમાં કેટલા આવશે બાળકો 100 એમાંથી કેટલા ભાગમાં કલર કરેલો છે તો જો 10, 20, 30, 40 પછી 41, 42, 43, 44, 45, 46, 47, 48 ને 48 અડતાલીસના છેદમાં 100 હવે આ સંખ્યા જો પોઈન્ટમાં લખવી હોય તો 0.48 આ રીતે આવે બરાબર છે હવે તમને તમારી સ્ક્રીન ઉપર જે જાળીવાળું શીખવાડ્યું છે એ આખું તમને તમારી સ્ક્રીન ઉપર દેખાય છે જો મેં ફરીથી તમને રિપીટ કરું છું આ રીતે પોઈન્ટમાં લખવાની જરૂર નથી અહીંયા તમને 10 અંશની સંખ્યાઓ જ લખવાનું કીધું છે બરાબર એટલે 6/10, 4/10 એવું લખો તો પણ ચાલે પણ તમને રિપીટ થાય અને સમજાય માટે અમે પોઈન્ટવાળું કર્યું છે જ્યાં પોઈન્ટ નથી આવતા 5/30 છે તો એ નથી આવવાના 8/40 છે તો નથી આવવાના હજી આમાં એક વસ્તુ આગળ થઈ શકે પણ અત્યારે તમારી વસ્તુ આવતી નથી તો આપણે કરવાની જરૂર નથી હવે એની પછી તમને તમારું પેજ નંબર આપ્યું છે કેટલામું 36મું એની ઉપર તમને વિગત કોષ્ટક ઉપરથી તમારે પ્રશ્નોના શું આપવાના છે જવાબ હવે તમને એમાં આપણે જોઈ લઈએ ચલો એની પછી તમને હજી એ નથી આવતું હજી આવા જ દાખલા આવે છે કે તમારે ગણવાની છે જાળીઓને જવાબ લખવાની છે તો ચલો હવે અહીંયા પણ ગણી લઈએ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10 જાળીઓ એટલે છેદમાં કેટલા આવશે બાળકો 100 આવે છે એમાંથી કેટલામાં કલર પૂરેલા જો 10, 20, 30, 40 ને 50 પછી 51, 52, 53, 54 ને 55 એટલે 55/100 હવે આવી પોઈન્ટવાળી સંખ્યા આવે છે તો અહીં 0.55 આપણે લખીએ છીએ બરાબર આ લખવું જરૂરી નથી મેં વારે વારે તમને કીધું છે ઓકે ચાલો હવે અહીંયા પણ તમે જોઈ લો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10 તો છેદમાં કેટલા આવશે 100 એમાંથી 1, 2, 3, 4, 5, 6 ને 7 એટલે ઉપર આવશે 70, 70ના છેદમાં 100 તો અહીંયા 0.70 પણ લખી નાખ્યું છે એ લખવું જરૂરી નથી પણ મેં તમને સમજાવવા માટે લખેલું છે હવે જે તમારો તમારો દાખલો આગળનો જે છે એમાં તમને એવું દેખાય છે કે જે તમને દર્શાવેલ છે એમાં દશાંશ સંખ્યા મળવાને તમારે શું પૂરવાનું છે બાળકો રંગ હવે અહીંયા તમને 0.55 એનો મતલબ કે 100 જાળીઓ છે બરાબર છે જાળી કેટલી છે 100 એમાંથી 55 ભાગમાં આપણે કલર પૂરવાનો તો જો આખી લાઇનમાં કલર પૂર્યો આમાં પછી આ ત્રીજી આ ચોથી અને આ પાંચમી આ તો 50 થઈ ગયા પછી 55 તો કે 1, 2, 3, 4 અને 5 આ રીતે તમારે અહીંયા જેવું આવું આપેલું છે એવું તમારે કરી નાખવાનું મેં ખાલી સમજાવવા માટે કરેલું છે અહીંયા તમને 0.05 કીધું છે હવે પોઈન્ટ પછી બે સંખ્યાઓ છે એટલે 100 એટલે આ છે જાળીઓ કેટલી 100 એમાંથી 5 જ ભાગમાં કલર પૂરવાનો છે એટલે 1, 2, 3, 4 અને 5 તમને આમાંથી ગમે ત્યાં 5 જગ્યાએ કલર પૂરવાનું ગમે તો તમે પૂરી શકો છો અહીંયા 0. તમને કેટલા કીધા છે તમે જુઓ તો 0.4 કીધા છે કેટલા કીધા છે 0.4 બરાબર તો એ પ્રમાણે 4 જમાં તમારે 10, 20, 30 ને 40 જો ટોટલ કેટલી છે તમે જુઓ તો 100 જાળીઓ છે એમાંથી 4 છે બરાબર એટલે 4 એટલે 40 કહેવાશે એટલે ગમે ત્યાં તમારે એ રીતે ગણી અને તમારે કલર પૂરી નાખવાના છે અને એની પછી ચોથું તમને સ્ક્રીન ઉપર દેખાય છે હવે આ વસ્તુ આવા કલર પૂરવાનું ના પોઈન્ટવાળું તો તમને આવડે જ છે બરાબર એટલે એ તમે તમારી રીતે કરી લીધો બરાબર પણ હવે જે મારે કરાવવાનું છે તમને તમારી સ્ક્રીન ઉપર જુઓ તો એવા દાખલા દેખાય છે અહીંયા આગળ કે કોષ્ટકની ડોલરનું ભારતીય રૂપિયામાં રૂપાંતર એવું તમને જોવો દેખાય છે તો આપણે એ દાખલા ગણવા નથી બરાબર એટલે તમારે લોકોને અહીંયા ઘડી આપણું જે પ્રકરણ છે બરાબર છે કેટલામું તો કે 5મું 10મું જે પ્રકરણ છે એ અહીંયા આપણું પૂરું થઈ જાય છે હવે આજે મેં જે કરાવ્યું છે એમાંથી તમારે દાખલા નંબર 15 દાખલા નંબર 16 અને દાખલા નંબર 17 એટલું જ તમારે તમારી પાકી નોટમાં કરવાનું છે અને બાકી સ્વાપોથી હવે અહીંયા ઘડી જે તમારો 20મો અને 21મો દાખલો છે એ આપણે કરવો નથી અને જે અહીંયા આગળ હોમવર્ક તમને આપેલું છે ચાલો ગૃહ કાર્ય કરીએ તો બહુ જ ઓછું છે
बराबर जे एक ज पेज नी अंदर तमने आपेलू छे बराबर अपूर्णांक में लखो ने पॉइंट में लखो तो ई एक ज पेज ई करवानू रहेशे। हवे पछी ज्यारे आपणे नेक्स्ट लेक्चर नी अंदर मळीशुं त्यारे आपणे प्रकरण 11 क्षेत्रफळ अने परिमिति एना अहींनो आपणे अभ्यास करीशुं बराबर। अहींया गळी आपणो 10મું प्रकरण पूर्ण थई जाय छे, व्यवस्थित रीते एनो अभ्यास करी लेजो। थैंक यू, आभार। हवे पछी नेक्स्ट लेक्चरमां મળીશું।